જીગર દેવાણી સ્વાગત કરું છું વાયરલ ટ્રુથમાં. મહત્વપૂર્ણ ખબરથી શરૂઆત કરીએ તો, શું પતાકો બીજમાં કોઈ જીવલેણ કીડા હોય છે? શું આ હાનિકારક કીડા મનુષ્યના મગજમાં ઘૂસી શકે છે અને આંતરડામાં ઈંડા આપી શકે છે? સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા એક વિડીયોમાં આ દાવો કરવામાં આવ્યો છે. અત્યાર સુધી ઘણા લોકો પતાકોબીજ સુરક્ષિત શાકભાજી ગણતા આવ્યા છે, કારણ કે તેની બનાવટ જ કઈક એવી છે અને ઘણા લોકો તો સલાડમાં પણ પતાકોબીજ ખાવાનો આગ્રહ રાખે છે. ત્યારે વાયરલ વિડીયોને પગલે લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. ત્યારે શું છે વાયરલ વિડીયોની આ હકીકત જુઓ અહેવાલમાં. શું પત્તા કોબીજમાં હોય છે હાનિકારક કીડા? આ કીડા માનવ મગજમાં ઘૂસી શકે, આંતરડામાં ઈંડા આપી શકે છે આ કીડા. સફેદ રંગના આ કીડા શરીરમાંથી લોહી ચૂસી લે છે. શું તમે પત્તા કોબીજ નું સલાડ ખાવાના શોખીન છો? પત્તા કોબીજ ધોયા વિના જ આરોગી રહ્યા છો તો થઈ જજો સાવધાન. સોશિયલ મીડિયામાં વાયરલ થયો વિડીયો આપને ચોંકાવી દેશે. પત્તા કોબીજમાં હાનિકારક કીડા હોવાનો દાવો. શું છે વાયરલ થઈ રહેલા આ વિડીયોની હકીકત? સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલો આ વિડીયો ચોંકાવનારો છે. જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે તેમના માથે પરસેવો વળી રહ્યો છે, કારણ કે આ વિડીયોનો દાવો ચોંકાવનારો છે. વાયરલ વિડીયોમાં એક સફેદ રંગના કીડા જોવા મળી રહ્યા છે, તેમજ દાવો કરવામાં આવી રહ્યો છે કે આ કીડા માનવીના મગજમાં ઘૂસી જાય છે, તેમજ આંતરડામાં જઈને ઈંડા આપે છે. દેખો આપકે સામને પત્તા ગોભી મેં ઇતના બડા કીડા કિસી કી ભી જાન લે સકતા હૈ. કાફી બડા હૈ જો આપ દેખ રહે હૈ. ये देखो ये हिल भी रहा है, जीवित है अभी ये. पत्ता गोभी खाना बंद कर दो. कृपया करके पत्ता गोभी खाना बंद करें जो आप चौमिन वगैरह खाते हैं. अबे जरा ध्यान थी जो आ वीडियो वायरल वीडियो में पत्ता गोभी जनु एक पांदड़ू जोवा मळी रह्यु छे, तेमज पांदड़ा पर सफेद रंग नो कीड़ो हलन चलन करी रह्यो छे अने जे शख्स वीडियो बनावी रह्यो छे ते आ कीड़ा ने बतावी दावो करी रह्यो छे. ક્યાં કીડો જીવ લઈ શકે છે? કાફી બડા હૈ. અચ્છા યે વો વાયરસ યે જલને સે ભી નહીં જલતા હૈ. જલ મે યે પડતા જેના યે કટને કે બાદ બઢતા જાય બઢતા રહેગા. જિતને ઇસકે પીસ હોંગે ઉતને હી જ્યાદા યે બન જાયેગે. આ વિડિયો છેલ્લા ઘણા સમયથી લોકોને પરેશાન કરી રાખ્યા છે, કારણ કે અત્યાર સુધી ગૃહિણીઓ પત્તા કોબીજને જ સુરક્ષિત શાકભાજી માનતી આવી છે અને તેનું કારણ એ છે કે પત્તા કોબીજમાં પાંદડાનું આવરણ આવેલું હોય છે, જેથી તેમાં ગંદકી ઓછી રહે છે. ઘણા લોકો સલાડમાં પત્તા કોબીજ ખાવાનો આગ્રહ રાખે છે, તેમજ રેસ્ટોરન્ટ કે ચાઇનીઝ લારી પર તો પત્તા કોબીજનું સલાડ હોંશે હોંશે લોકો આરોગતા હોય છે. ત્યારે આવી રીતે કાચું પત્તા કોબીજ ખાવું કેટલું સુરક્ષિત છે તે મુદ્દે સવાલો થઈ રહ્યા છે. વાયરલ થઈ રહેલા વિડીયોની પડતાલ વી ટીવીની ટીમ દ્વારા હાથ ધરવામાં આવી હતી અને આ વિડીયોની તપાસ કરતા અમુક સવાલો થયા હતા કે આખરે વિડીયોમાં જોવા મળે છે એ કીડો કયા પ્રકારનો છે? આ કીડો વાસ્તવમાં પત્તા કોબીજમાં જોવા મળે છે અને માનવ શરીર માટે આ કીડો જીવલેણ સાબિત થઈ શકે છે?
આવા અમુક સવાલોની સાથે અમારા સંવાદદાતાએ વાયરલ વિડીયોની પડતાલ હાથ ધરી હતી અને સૌ પ્રથમ તો અમદાવાદ ખાતે આવેલા શાકભાજી માર્કેટમાં તપાસ હાથ ધરી હતી. અહીં શાકભાજીના માર્કેટમાં પત્તા કુબીજનું વેચાણ કરતા અમુક વેપારીઓનો સંપર્ક કર્યો હતો અને જાણવાનો પ્રયાસ કર્યો હતો કે વાયરલ વિડીયોમાં જે કીડા જોવા મળે છે તે પત્તા કુબીજમાં જોવા મળે છે. અમે તો રોજ ચેર કાપીએ ને તેર જોઈએ છીએ જીવાત. સડેલી 50 કિલો ની બોરી હોય એની અંદર સાફ કરવા બે તો 25 કિલો નેકરે. પત્તા કોબીજના હાનિકારક કીડાની તપાસ આગળ વધારવામાં આવી અને હવે અમારા સંવાદદાતાએ અમુક રેસ્ટોરન્ટના માલિક તેમજ વિડીયોની સ્પષ્ટતા કરવા માટે વનસ્પતિ શાસ્ત્રો સાથે મુલાકાત કરી હતી અને આખરે જે હકીકત સામે આવી તે ચોંકાવનારી હતી. વાયરલ વિડીયોની પડતાલ કરવા માટે હવે અમારા સંવાદદાતાએ અમદાવાદ આવેલા એક રેસ્ટોરન્ટની મુલાકાત લીધી હતી તેમજ એ જાણવાનો પ્રયાસ કર્યો હતો કે તેઓ જે પત્તા કોબીજનું સલાડ લોકોને પીરસી રહ્યા છે તેમાં કોઈ સાવધાની રાખે છે કે નહીં, તેમજ પત્તા કોબીજમાં કીડા જોવા મળ્યા છે કે નહીં. ये मौसम ऐसा है कि ज्यादातर सब्जियों में कीड़े पतंगे निकलते हैं. हम लोग लाते हैं उनको अच्छी तरह से साफ करते कि इसमें कस्टमर को कोई परेशानी ना हो, कोई कीड़ा पतंगा ना निकले. और सब्जियों में तो स्थिति ऐसी कि जब से दवाइयों का इस्तेमाल होने लगा है ये तरह तरह के कीड़े पतंगे पैदा हो गए सब्जियों में. तो फिर बारीकी से उसको बीन बीन के देखते हैं कि इसमें कोई कीड़ा तो नहीं रह गया है, ऐसा करके देखना पड़ता है कि वो ऐसा नहीं है कि बीच में कीड़ा ना निकलते, निकलते ही कीड़ा, ऐसा नहीं है निकलते भी ये कीड़ा, लेकिन हम बहुत महीन बारीकी से उसको जाँच करते हैं. રેસ્ટોરન્ટના માલિક આર કે ગુપ્તાનું માનવું હતું કે તેમને પત્તા કુબીજમાં કીડા જોવા મળે છે પરંતુ તેને ખૂબ જ સાવધાનીપૂર્વક સાફ કરવામાં આવે છે. આમ હજુ સુધી લોકો એ તો માની રહ્યા હતા કે પત્તા કુબીજમાં કીડા મળી આવે છે પરંતુ તેઓ એ બાબતે સ્પષ્ટ ન હતા કે જેવો કીડો વાયરલ વિડીયોમાં જોવા મળી રહ્યો છે શું તેવો જ કીડો પત્તા કુબીજમાં મળી આવે છે કે નહીં. ત્યારે પત્તા કોબીજના હાનિકારક કીડા વિશે તપાસ કરવા માટે અમે બીજો એક રસ્તો અપનાવ્યો અને અમારી રિસર્ચ ટીમ દ્વારા ઇન્ટરનેટ પર આ બાબતે તપાસ હાથ ધરવામાં આવી અને આખરે અમને સોશિયલ મીડિયામાં અમુક મેસેજ પત્તા કોબીજના હાનિકારક કીડા વિશે મળી આવ્યા હતા. આ મેસેજમાં પણ એ જ દાવો કરવામાં આવ્યો છે કે જે વાયરલ વિડીયોમાં કરવામાં આવે છે, જેમાંથી સંગીતા બિંદ નામની મહિલાએ દાવો કર્યો છે અને જણાવ્યું છે કે પત્તા કોબીજમાં ટેપવર્મ નામના કીડા મળી આવે છે. તો આ સાથે ચંદ્રશેખર નામના ફેસબુક પેજ પર પણ આ જ દાવો કરવામાં આવ્યો હતો અને પત્તા કુબીજમાં ટેપવર્મ નામના કીડા હોવાનો દાવો કરવામાં આવ્યો હતો જે ઘણી બીમારીઓ ફેલાવતો હોવાનો દાવો છે. બીજી બાજુ આશીષ રાણાએ તો પત્તા કુબીજ ન ખાવાની સલાહ આપી છે. આ તમામ મેસેજમાં ટેપવર્મ નામના કીડાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. હવે એક નવી જ બાબત સામે આવી હતી અને પત્તા કોબીજમાં ટેપવર્મ નામના કીડાનો દાવો કરવામાં આવ્યો. તો હવે અમારા સંવાદદાતાએ આખરી વનસ્પતિ શાસ્ત્રી અને અમદાવાદ ખાતે આવેલા એમજી સાયન્સ કોલેજના પ્રિન્સિપાલ બીકે જૈન સાથે મુલાકાત કરી હતી અને બીકે જૈનને વાયરલ થઈ રહેલો આ વિડીયો બતાવવામાં આવ્યો હતો તેમજ આ વિડીયોનો દાવો સાચો છે કે ખોટો તે જાણવાનો પ્રયાસ કરાયો હતો. ત્યારે શું કહેવું છે વનસ્પતિ શાસ્ત્રીનું આવો આપણે સંભળાવી દઈએ. કેબેજ જે છે એક વનસ્પતિ છે અને ડેફિનેટલી વનસ્પતિ ઉપર ઈયળો રહે છે અને ઈયળો જનરલી એના પર્ણો જે છે એને કોતરી ખાય છે. બ્લેક કલરની ઈયળ હોય છે કેબેજના અંદર. ઇન્ડિયાના અંદર જે આપણે રિપોર્ટિંગ કરેલી છે પટ્ટાવાળી ઈયળ હોય છે અને ખેડૂતો પેસ્ટિસાઇડ્સનો ઉપયોગ કરીને જનરલી એને મારતા હોય અને ઈયળો જે છે પર્ણને ચાવી ખાય છે અને પછી એના બોલ જે બને છે એ લૂઝ હોય છે અને ઘણીવાર પર્ણો ફાટી પણ જતા હોય છે. આમ પત્તા કોબીજના કીડા વિશે તો માહિતી મળી
પરંતુ હવે ટેપવર્મ નામના કીડા વિશે પણ જાણવું જરૂરી હતું. તો ટેપવર્મ કીડા વિશે વનસ્પતિ શાસ્ત્રીનું શું કહેવું છે, આવો આપને સંભળાવીએ. જે આપણે ટેપવર્મની વાત કરી તો એકચ્યુઅલી ટેપવર્મ જે છે પ્લેટી હેલમેન્થિસ સમૂહનું પ્રાણી છે અને એ તો મનુષ્યના આંતરડામાં ચૂષક વડે પોષણ શોષે છે અને એવી રીતના ખોરાક મેળવે છે. ટેપવર્મ ક્યારે આપણને વનસ્પતિ ઉપર જોવા મળતી નથી. ટેપવર્મ જે છે વનસ્પતિમાં નથી મળતી, પરંતુ માનવના આંતરડાના અંદર, ખાસ કરીને બાળકોના અંદર રહે છે અને એન્ડોપેરાસાઇટ છે, અંતઃ પરજીવી આપણે જેને કહીએ એ છે. આમ ટેપવર્મ મુદ્દે હકીકત સામે આવી હતી કે ટેપવર્મ નામના કીડા વનસ્પતિમાં જોવા મળતા નથી, તે માનવીના આંતરડામાં જોવા મળી શકે. બીમારીમાં આવા કીડા ઉત્પન્ન થઈ શકે છે, પરંતુ પત્તા કોબીજમાં આવા કોઈ જીવલેણ કીડા નથી મળી આવતા. આમ ટેપવર્મ નામના કીડાને લઈને બ્રહ્મણા ફેલાવવામાં આવે છે. પરંતુ એક વાત એ પણ સાચી છે કે પત્તા કોબીજમાં અન્ય જીવડા મળી આવે છે, પરંતુ આંતરડા કે મગજમાં આ કીડા હાનિ પહોંચાડી શકે છે કે નહીં એ પણ આપને સંભળાવી દઈએ. ઈયળો હોય છે, ડેફિનેટલી ઈયળો હોય છે, એવું નથી વનસ્પતિઓના અંદર, પણ આ સુધી એવું કોઈ રિપોર્ટ નથી કે ભાઈ આવા ઈયળો ખાવાથી વ્યક્તિ મરી ગઈ હોય. એકચ્યુઅલી ઈયળ ધારો કે ભૂલથી આવી બી જાય આપણે, તો સૌથી પહેલાં એનું ડાયજેશન આપણા સલાઈવામાં થતું હોય, પછી આપણા જઠરમાં જાય, એટલે જઠરના અંદર ઉત્સેચકો અને એસસીએલ જે છે એસિડ છે એના અંદર એનું ડાયજેશન થતું, એટલે જીવિત રહેવાનો તો કોઈ પ્રશ્ન જ નથી, ઈંડા મૂકવાનો કોઈ પ્રશ્ન જ નથી. આમ વીટીવીની પડતાલમાં વાયરલ વિડીયોનો દાવો ખોટો સાબિત થયો છે, તેમજ પત્તા કોબીજમાં જે કીડો જોવા મળી રહ્યો છે તે કોઈ અન્ય પ્રજાતિનું ઈયળ હોઈ શકે, પરંતુ ટેપવર્મ નામનો કીડો નથી અને તે પત્તા કોબીજમાં નથી જોવા મળતો. જો કે એક વાત એ પણ ધ્યાનમાં રાખવાની જરૂર છે કે જ્યારે પણ કોઈ શાકભાજી બજારમાંથી લાવીએ ત્યારે તેને ગરમ પાણીથી ધોવાનો આગ્રહ રાખીએ અને પૂરતી સફાઈ બાદ જ તેનો ઉપયોગ કરીએ, જે આપના અને આપના પરિવારના સ્વાસ્થ્ય માટે હિતાવહ રહેશે. કેમેરામેન કિશન સનોલ સાથે યશ ઉપાધ્યાય, વીટીવી ન્યૂઝ, અમદાવાદ.